પહેલાં આપણે ચણાની દાળ લઈશું, એને ધીમા તાપે શેકીશું. ગુલાબી શેકવાની છે. ગુલાબી શેકાઈ ગઈ છે. હવે એને ઠંડી કરીશું. ઠંડી કરીને મિક્સરમાં નાખી દઈશું એટલે એનો લોટ થઈ જશે. લોટ તૈયાર છે. હવે એનું પ્રીમિક્સ બનાવીશું. પહેલાં 1 ચમચી સાબુત ધનિયા, 1 ચમચી મરી પાવડર, મીઠું ટેસ્ટ પ્રમાણે, 2 ચમચી ખાંડ, 5 ચમચી લીંબુના ફૂલ, 2 ચમચી મરચું, સાજીના ફૂલ નાખીશું અને મિક્સ કરીશું. મિક્સ કરીને 3 ચમચી તેલ નાખીશું. એને ફરીથી મિક્સ કરીશું એટલે આપણું પ્રીમિક્સ તૈયાર. હવે આ પ્રીમિક્સને આપણે એરટાઈટ જારમાં ભરી લઈશું જેથી કરીને રહે. હવે આને બાઉલમાં એ લોટ લઈ અને પાણી નાખીશું. પાણી નાખવાથી અંદર 10 મિનિટ રાખવાથી પોચા સરસ થશે. 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી જરૂર પડે તો પાણી નાખવું અને ગોટા ઉતારવા. તેલ થઈ ગયું છે. આપણે એના ગોટા ઉતારીશું. આ ગોટા ક્રિસ્પી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચા બહુ સરસ લાગે છે. જાણે તમે ડાકોરમાં જ ખાતા હોય તેવા લાગે છે. ગોટા ફ્રાય થઈ ગયા છે. આપણે એને ઉતારી લઈશું અને દહીં સાથે સર્વ કરીશું.